આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર જોન્ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે સાહિલભાઈને. તમારે બીજા કોઈ પણ જૂના ટ્રેક્ટર છે, ટ્રેલર છે, કાર, બાઇક, કોઈ પણ વાહન અથવા પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ છે, તેના ઉપર ક્લિક કરશો એટલે અત્યાર સુધીના નવા જૂના બધા તમામ વિડીયો આવી જશે. તેમાંથી તમારે જે વસ્તુ લેવી હોય તે લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. નવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. D.R.K કિસાન હેલ્પ. જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે સાહિલભાઈને. જોન્ડિયર 5036D ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું ટ્રેક્ટર છે અને 6થો મહિનો છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બેટરીનું કન્ડિશન પણ સારું છે. બાકી આખું કંપની કન્ડિશનમાં છે. બોનર, પંખા બધું મિત્રો, છત્રી, સીટ આખું કંપનીના જ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ચકાસી ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એની પહેલાં તમે સાહિલભાઈને ફોન કરી લેજો. બાકી એન્જિન આખું પેટી પેક એન્જિન છે. ટ્રેક્ટરમાં કંઈ પણ પાનું મારેલું નથી. સાહિલભાઈએ ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક સાહિલભાઈનું નામ 63,534 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.